છો? મજામાં ને? દિવાળીની તમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ઉનાળો હોય કે દિવાળી હોય, આઈસ્ક્રીમની ડિમાન્ડ તો રહેવાની જ. આઈસ્ક્રીમ તો એવરગ્રીન છે. તો ચાલો આજે આપણે આઈસ્ક્રીમ વિશે પણ જાણીએ અને આઈસ્ક્રીમ બનાવવાની રેસીપી પણ જાણીએ. બજારમાં મળતા આઈસ્ક્રીમનો ક્યારેક ટેસ્ટ કરી જોજો. બજારમાં મળતા આઈસ્ક્રીમમાં જ્યારે આઈસ્ક્રીમ ખતમ થાય ત્યારે બાઉલ સાવ નીટ એન્ડ ક્લીન થઈ જાય તો સમજવું કે વેજીટેબલ ઘી અને હાર્ડ કેમિકલનો ઉપયોગ કરવામાં આવ્યો છે. અને જો બાઉલમાં મિલ્કના ડોટ્સ રહી જાય તો સમજવું કે પ્યોર મિલ્કનો આઈસ્ક્રીમ છે. ઓછો ટાઈમ, ઓછી કેલેરી, ઓછા બજેટમાં થોડુંક પ્રિઝર્વેટિવ નાખીને સોફ્ટ અને સરળ બજાર જેવો જ હેલ્ધી અને હાઇજેનિક આઈસ્ક્રીમ બનાવીએ. GMS પાવડર બેઝિકલી બાઇન્ડિંગ એજન્ટનું અને થિકનિંગનું કામ કરે છે. પાવડર પ્રિઝર્વેટિવનું અને આઈસ્ક્રીમના વોલ્યુમ વધારવાનું તેમજ આઈસ્ક્રીમને સ્ટેબિલાઇઝ કરવાનું કામ કરે છે. મિલ્ક પાવડરથી આઈસ્ક્રીમનું સ્ટ્રક્ચર ક્રીમી અને દરદરું બને છે. ઘરમાં આપણે આ પ્રકારની ચમચી અવેલેબલ હોય છે. આને આપણે ટીસ્પૂન તરીકે એટલે નાની ચમચી તરીકે યુઝ કરશું અને આને આપણે ટેબલ સ્પૂન તરીકે એટલે કે મોટી ચમચી તરીકે યુઝ કરશું. આઈસ્ક્રીમ બનાવવા માટે મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સમાં 1 લીટર દૂધ, 1 ટીસ્પૂન CMC પાવડર, 2 થી 3 ટેબલ સ્પૂન GMS પાવડર, 6 થી 8 ટેબલ સ્પૂન મિલ્ક પાવડર, 8 ટેબલ સ્પૂન ખાંડ અને કોર્નફ્લાવર 6 થી 8 ટેબલ સ્પૂન લઈશું. હવે રોઝની ફ્લેવરનો આઈસ્ક્રીમ બનાવવા માટે રોઝ સિરપ અને મલાઈ કે ક્રીમ અડધી કટોરી લઈશું. GMS પાવડર તમે 3 ટેબલ સ્પૂન લઈ શકો છો, પણ 3 ટેબલ સ્પૂન લેવાથી આઈસ્ક્રીમ થોડો ચીપચીપો થશે. ગરમીનું પ્રમાણ ખૂબ જ વધારે હોય તો કોર્નફ્લાવર અને મિલ્ક પાવડરનું પ્રમાણ 1 ટેબલ સ્પૂન વધારે લઈ શકો છો. દૂધ આપણે ફૂલ ફેટવાળું કે પછી 7 થી 8 ફેટવાળું દૂધ લઈ શકીએ. અહીંયા આપણે દૂધ ફૂલ ફેટવાળું લીધું છે. દૂધ આપણું હુંફાળું ગરમ થઈ ગયું છે. ગેસ ધીમો કરી અને થોડુંક દૂધ આપણે બીજા બાઉલમાં કાઢી લઈશું. ત્રણ થી 4 ચમચા કાઢેલા દૂધમાં હવે આપણે 1 ટીસ્પૂન CMC પાવડર, 2.5 ટેબલ સ્પૂન GMS પાવડર, મિલ્ક પાવડર, કોર્નફ્લોર પાવડર મિક્સ કરીશું. ગંઠા ન રહે તે રીતે મિક્સ કરવું. આ મિશ્રણમાં બ્લેન્ડર ફેરવી દેશો તો એકદમ સ્મૂથ પેસ્ટ બનશે. અને તમે જો ધીરે ધીરે પાવડર એડ કરતા જાઓ અને મિક્સ કરતા જશો તો પણ સરસ મિક્સ થઈ જશે. GMS પાવડર મેં અહીંયા 2.5 ટેબલ સ્પૂન લીધું છે. ગેસ પર દૂધ સ્લો ફ્લેમ પર ગરમ થાય છે તેમાં ધીમે ધીમે આ પાવડરવાળું મિશ્રણ મિક્સ કરતા જઈશું અને મિશ્રણને સતત હલાવતા રહીશું. CMC, GMS, મિલ્ક પાવડર અને કોર્નફ્લાવર સરખી રીતે મિક્સ કરવા, જરા પણ લમ્સ ના રહે તેનું ખાસ ધ્યાન રાખવું. નીચે પાવડર ચોંટી ન જાય એ ખાસ ધ્યાન રાખવું. તેથી
મિશ્રણને સતત હલાવતા રહેવાનું. બજારમાં મળતા આઈસ્ક્રીમમાં વેજીટેબલ ઘી અને હાર્ડ કેમિકલનો ઉપયોગ કરવામાં આવે છે, તેથી એ જલ્દી નથી પીગળતા. પણ આપણા ઘરનો આઈસ્ક્રીમ આપણે બહાર કાઢશું ફ્રીઝરમાંથી તો થોડી વાર રહીને તે જલ્દીથી પીગળવા માંડે છે. આઈસ્ક્રીમના બેઝ માટેનું મિશ્રણ 10 થી 15 મિનિટમાં તૈયાર થઈ જશે. આ મિશ્રણને સતત હલાવતા રહો અને ઘટ્ટ થાય ત્યાં સુધી તેને હલાવતા રહો. દૂધ ગરમ થાય છે તેમાં આપણે 8 થી 10 ટેબલ સ્પૂન ખાંડ ઉમેરીશું. મેં અહીંયા 8 ટેબલ સ્પૂન ખાંડ ઉમેરી છે. તમે તમારા રિક્વાયરમેન્ટ પ્રમાણે ખાંડ ઉમેરી શકો છો. CMC પાવડરનું પ્રમાણ ખૂબ જ ઓછું હોવાથી તેનો જરા પણ વેસ્ટ ન થાય તેનું ખાસ ધ્યાન રાખવું. હવે આ આપણું મિશ્રણ એકદમ રબડી જેવું ઘાટું થઈ ગયું છે. તેને ચેક કરવા માટે ચમચા પર આ રીતે કરો. જો ભેગું ન થાય તો આ આપણું મિશ્રણ આઈસ્ક્રીમના બેઝ માટે તૈયાર થઈ ગયું છે. હવે આ મિશ્રણને રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થવા દઈશું. આઈસ્ક્રીમ આપણો એકદમ રૂમ ટેમ્પરેચર પર ઠંડો થઈ ગયો છે. હવે તેને આપણે એલ્યુમિનિયમના કન્ટેનરમાં કે પછી એલ્યુમિનિયમની મારી પાસે તપેલી છે તેમાં હું ટ્રાન્સફર કરી નાખીશ. આઈસ્ક્રીમના મિશ્રણને મેં એલ્યુમિનિયમની તપેલીમાં ટ્રાન્સફર કરી નાખ્યું છે. તમારી પાસે એલ્યુમિનિયમનો કોઈ પણ કન્ટેનર હોય કે પછી બ્રેડની સ્લાઇસ બનાવવા માટેનું કન્ટેનર હોય જે ઢાંકણાવાળું આવે છે, જેમાં 1 થી 10 નંબરના અવેલેબલ હોય છે, તેમાં તમે ટ્રાન્સફર કરી શકો છો. એલ્યુમિનિયમમાં આઈસ્ક્રીમનો બેઝ એકદમ પથ્થર જેવો હાર્ડ થાય છે. આઈસ્ક્રીમનો બેઝ જેટલો હાર્ડ થશે એટલી એની ક્વોન્ટિટી અને ક્વોલિટી સારી થશે. આ મિશ્રણને આપણે ડીપ ફ્રીઝરમાં 8 થી 10 કલાક કે ઓવરનાઇટ માટે ફ્રીઝરમાં સેટ કરવા મૂકી દઈશું. ફ્રીઝરનું ટેમ્પરેચર -ડિગ્રીમાં હોય છે, તેથી આ મિશ્રણને આપણે 8 થી 10 કલાક માટે કે ઓવરનાઇટ માટે મીડિયમ ટેમ્પરેચર પર સેટ કરવા મૂકી દઈશું. આઈસ્ક્રીમનો બેઝ તૈયાર થઈ ગયો છે. તેને મિક્સર જારમાં નાખતા પહેલાં ચમચાથી સરખી રીતે હલાવી નાખશું, કેમ કે આઈસ્ક્રીમનો બેઝ એકદમ હાર્ડ છે. તેને ચમચાથી હલાવ્યા પછી તેને મિક્સર જારમાં નાખીને ચર્ન કરશું. આઈસ્ક્રીમને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી નાખ્યો છે. આઈસ્ક્રીમ જેમ ચર્ન થતો જશે એમ એનું વોલ્યુમ ડબલ થતું જશે. એટલે 1 લીટરનો આઈસ્ક્રીમનું વોલ્યુમ વધીને એટલે કે એની ક્વોન્ટિટી ડબલ થઈ જશે. એટલે 1 લીટરના 2 લીટર જેટલો આઈસ્ક્રીમ થઈ જશે. આઈસ્ક્રીમને 2 થી 3 વખત ચાલુ બંધ કરીને ચર્ન કરો. એની ક્વોન્ટિટી અને વોલ્યુમ વધતું જશે. આમાં આપણે રોઝ સિરપ એડ કરી દઈશું, જેથી આપણો રોઝ ફ્લેવરનો આઈસ્ક્રીમ તૈયાર થઈ જશે. હવે આને ફરીથી મિક્સ કરી દો એટલે રોઝ સિરપ સરખી રીતે મિક્સ થઈ જાય. આઈસ્ક્રીમમાં 2 થી 3 ટેબલ સ્પૂન મલાઈ કે ક્રીમ એડ કરીશું. મલાઈ એડ કર્યા પછી એને ફરીથી ચર્ન કરીશું. મિક્સર જાર અડધે સુધી ભરાયેલું હતું,
હવે તે ફૂલ થઈ ગયું છે, એટલે કે વોલ્યુમ વધીને ડબલ થઈ ગયું છે. આપણું આ મિશ્રણ સેટ કરવા માટે તૈયાર થઈ ગયું છે. હવે તેને આપણે પ્લાસ્ટિકના કન્ટેનરમાં ટ્રાન્સફર કરી નાખશું. હવે આ આપણે મિક્સર જારમાંથી પ્લાસ્ટિકના કન્ટેનરમાં ટ્રાન્સફર કરી દઈશું. ચન કરીને બીજી વખત સેટ કરવા મૂકો ત્યારે તેને પ્લાસ્ટિકના કન્ટેનરમાં મૂકી શકો છો, કારણ કે એલ્યુમિનિયમના કન્ટેનરમાં તે હાર્ડ થશે. કન્ટેનરને સરખી રીતે બંધ કરી અને એને ઓવરનાઇટ કે પછી 8 થી 10 કલાક માટે ફ્રીઝરમાં સેટ કરવા મૂકી દઈશું. તો તૈયાર છે આપણો રોઝ ફ્લેવરનો આઈસ્ક્રીમ. તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરો. આનો ટેસ્ટ એકદમ બજાર જેવો જ થાય છે અને મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવો.